વિડીયોની અંદર ઇકો ગાડી જોઈ રહ્યા છો, માત્ર 1.5 લાખ કિંમતમાં વેચવાની છે. તે કિંમત પણ અંદાજિત છે. 1.5 લાખ કિંમત અંદાજિત છે અને હજુ કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. જયેશભાઈને ઇકો ગાડી વેચવાની છે. વિડીયોની અંદર ઇકો ગાડીની હું તમને ટોટલ માહિતી આપી દઈશ. મોડલ કયું છે, ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન છે, વિડીયો પૂરો જોતા રહેજો. જયેશભાઈને ઇકો ગાડી વેચવાની છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, ઓનર છે જયેશભાઈ અને માત્ર 1.5 લાખ કિંમતની અંદર વેચવાની છે આ ગાડી. મોડલની વાત કરું તો 2010ના મોડલની આ ઇકો ગાડી છે અને બીજા ઓનર છે જયેશભાઈ આ ગાડીના. એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં ગાડીની અંદર ક્યાંય પણ ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એસી કમ્પ્લેટ ચાલુ, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. બેટરી પણ સારી, કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ સાચવેલી ઇકો ગાડી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા જયેશભાઈનો કોન્ટેક કરજો. જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. બાકી 4 ટાયર નવા નાખેલા છે ઇકો ગાડીની અંદર. વધારે માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરજો અને ગાડી રૂબરૂ જોવા જાવ તો જયેશભાઈને ફોન કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત 1.5 લાખ છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ જયેશભાઈ કિંમત ઓછી કરી દેશે. હવે આ ઇકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર અને ભગેડી ગામે જોવા મળશે. ઇકો લેવી હોય તો જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ઇકો લઈ શકશો. વિડીયો નીચે જયેશભાઈ નામ 63560 વાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.